નમસ્કાર મિત્રો, જર્ની ઓફ ઇલેક્ટ્રિકલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એસએમસીમાં આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની પ્રિપેર કરતા દરેક વિદ્યાર્થીઓ માટે મશીન પાર્ટ 2 જે મોસ્ટ MCQ છે 25 MCQ, તો એ આપણે સોલ્યુશન સાથે જોઈશું. સ્ટાર્ટ કરીએ. વિચ ઓફ ધ ફોલોવિંગ મોટર હેઝ હાઈ સ્ટાર્ટિંગ ટોર્ક? કયા પ્રકારની મોટર જે હોય છે એમનો સ્ટાર્ટિંગ ટોર્ક ખૂબ જ હાઈ છે? તો આપણો આન્સર આવશે સી, DC સિરીઝ મોટર. નેક્સ્ટ, ધ કોમ્યુટેટર ઓફ અ DC જનરેટર એક્ટ્સ એઝ. DC જનરેટરમાં કોમ્યુટેટરનું કાર્ય આ રેક્ટિફાયરનું કાર્ય કરે છે. કોમ્યુટેટર જે DC સપ્લાય હોય છે એમને એ રેક્ટિફાયરથી પ્યોરિફાઈ કરે છે. ઓકે. નેક્સ્ટ, ફ્લેમિંગ્સ લેફ્ટ હેન્ડ રૂલ ઇઝ એપ્લિકેબલ ટુ. આ મોસ્ટ IMP ક્વેશ્ચન છે, વારંવાર પૂછાતો હોય છે. ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ શેના માટે એપ્લાય કરવામાં આવે છે? તો એ DC મોટર માટે જ છે. નેક્સ્ટ, સ્ટેપ્ડ કોર ઇઝ યુઝડ ઇન ટ્રાન્સફોર્મર ઇન ઓર્ડર ટુ રિડ્યુસ. સ્ટેપ્ડ કોર ઇઝ યુઝડ, ટ્રાન્સફોર્મરની અંદર સ્ટેપ્ડ કોર શા માટે યુઝ કરવામાં આવે છે? તો આપણો આન્સર બી આવશે, વોલ્યુમ ઓફ કોપર. નેક્સ્ટ, ધ નો લોડ પ્રાઇમરી કરંટ I0 ઇઝ એબાઉટ ખાલી જગ્યા ઓફ ફૂલ લોડ પ્રાઇમરી કરંટ ઓફ અ ટ્રાન્સફોર્મર. જ્યારે ટ્રાન્સફોર્મર ઉપર નો લોડ પ્રાઇમરી સાઈડે નો લોડ આપવામાં આવે છે તો એમનો ફૂલ લોડ પ્રાઇમરી કરંટ કેટલો હોઈ શકે? તો 3થી 5% જ હોઈ શકે. આ ખાસ ધ્યાન રાખવું. નો લોડ ઉપર પ્રાઇમરી કરંટ 3થી 5% હોય છે. નેક્સ્ટ, મિત્રો, વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેશો. નેક્સ્ટ, લીકેજ ફ્લક્સ ઇન ટ્રાન્સફોર્મર ઓક્યુર્સ બેકોઝ. ટ્રાન્સફોર્મરની અંદર લીકેજ ફ્લક્સ શા માટે થાય છે? આપણો આન્સર સી આવશે, એર ઇઝ નોટ અ ગુડ મેગ્નેટિક ઇન્સ્યુલેટર. લીકેજ ફ્લક્સ ઇન અ ટ્રાન્સફોર્મર ઓક્યુર્સ બેકોઝ એર ઇઝ નોટ અ ગુડ મેગ્નેટિક ઇન્સ્યુલેટર. Next, the no load input power to a transformer is practically equal to losses in the transformer. The no load input power to a transformer is practically equal to iron loss in the transformer. આપણો આન્સર સી આવશે, આયર્ન લોસ. એટલે કે જે કોર લોસ થતો હોય છે એ. નેક્સ્ટ, ધ સ્પીડ ટોર્ક કેરેક્ટરિસ્ટિક ઓફ અ DC સિરીઝ મોટર ઓપરેટિંગ ફ્રોમ અ કોન્સ્ટન્ટ વોલ્ટેજ સપ્લાય. મિત્રો, આ ક્વેશ્ચન ખૂબ જ અગત્યનો છે, વારંવાર પૂછાતો હોય છે. ધ સ્પીડ ટોર્ક કેરેક્ટરિસ્ટિક ઓફ અ DC સિરીઝ મોટર ઓપરેટિંગ ફ્રોમ અ કોન્સ્ટન્ટ વોલ્ટેજ. આપણો જે આન્સર સી છે એ સાચું આવશે. સ્પીડ ટોર્કનું જે કેરેક્ટરિસ્ટિક છે એ કોન્સ્ટન્ટ વોલ્ટેજ માટે, DC સિરીઝ મોટરની કોન્સ્ટન્ટ વોલ્ટેજ માટે સી ઓપ્શન આપણો સાચો આન્સર આવશે. નેક્સ્ટ, વિચ પાર્ટિકલ્સ એક્ટ એઝ અ કરંટ કેરિયર ઇન અ મેટાલિક કંડક્ટર. વિચ પાર્ટિકલ્સ એક્ટ એઝ અ કરંટ કેરિયર ઇન અ મેટાલિક કંડક્ટર. મેટાલિક કંડક્ટરની અંદર કરંટ કેરિયર તરીકે કયા પાર્ટિકલ્સ કાર્ય કરે છે? તો ઓનલી ઇલેક્ટ્રોન્સ. મેટાલિક કંડક્ટરની અંદર ઓનલી ઇલેક્ટ્રોન્સ જે હોય છે એ કરંટ કેરિયર તરીકે કાર્ય કરતા હોય છે. નેક્સ્ટ, ધ ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇઝ મેડ ઓફ. ખૂબ જ અગત્યનું ક્વેશ્ચન છે. ધ ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇઝ મેડ ઓફ સ્ટીલ કોર. નેક્સ્ટ, ધ રેઝિસ્ટન્સ ઓફ અ કંડક્ટર
when its temperature is increased. જ્યારે કંડક્ટરની અંદર ટેમ્પરેચર ઇન્ક્રીઝ થાય છે, વધારો થાય છે, ત્યારે રેઝિસ્ટન્સ કેવું હોય? તો એમનું રેઝિસ્ટન્સ પણ ઇન્ક્રીઝ જ થાય છે. જો કંડક્ટરમાં ટેમ્પરેચરનો વધારો થાય તો એમના રેઝિસ્ટન્સમાં પણ વધારો થાય. પણ જ્યારે મિત્રો એક અગત્યની વાત છે, યાદ રાખવા લાયક છે કે જ્યારે કંડક્ટરમાં રેઝિસ્ટન્સ જો ટેમ્પરેચર વધવાથી કયા પ્રકારનું કાર્ય કરતું હોય છે, તો જ્યારે ટેમ્પરેચર વધવાથી કંડક્ટરમાં રેઝિસ્ટન્સ પણ ઇન્ક્રીઝ થતું હોય છે. પણ જ્યારે એ સેમી કંડક્ટર મટીરિયલ હોય એ મટીરિયલ પર ઉપર પણ આધારિત રાખતું હોય છે. તો એ સેમી કંડક્ટર મટીરિયલ હોય તો સેમી કંડક્ટર મટીરિયલ જો હીટ થાય તો એમના જે બોન્ડ હોય છે એ બોન્ડ તૂટતો હોય છે અને બોન્ડ તૂટવાના કારણે ઇલેક્ટ્રોન ફ્રી થઈ જતા હોય છે. તો એના કારણે એમની જે સ્પીડ એમની જે રેઝિસ્ટન્સ છે એ ડિક્રીઝ થતો હોય છે. તો ખાસ યાદ રાખજો, સેમી કંડક્ટર માટે જો એમનું ટેમ્પરેચર વધે તો એમનું રેઝિસ્ટન્સ ડિક્રીઝ થાય છે. નેક્સ્ટ, ધ બ્રેક ટેસ્ટ ફોર ધ determination of efficiency of a DC machine is the brake test for the determination of efficiency of a DC machine is Next, the brake test for the determination of efficiency of a DC machine. તો આપણે આમાં સાચો આન્સર આવશે અ ડાયરેક્ટ મેથડ. ઓપ્શન સી જે છે એ સાચો આન્સર છે. અ ડાયરેક્ટ મેથડ. ધ બ્રેક ટેસ્ટ ફોર the determination of efficiency of a DC machines is a direct test method. Next, commutation conditions at full load for a large DC machine can be checked by commutation conditions at full load for a large DC machine. લાર્જ ડીસી મશીનમાં જે કોમ્યુટેશન કન્ડિશન છે એ ફૂલ લોડ ઉપર કઈ મેથોડથી આપણે ચેક કરી શકીએ? તો એમાં આપણો આન્સર આવશે હોપકિન્સન્સ ટેસ્ટ. આન્સર સી સાચો છે. નેક્સ્ટ, ધ ડીસી મોટર હેવિંગ ધ હાઈ સ્ટાર્ટિંગ ટોર્ક ઇઝ. ડીસી મોટર જે હોય છે એ કયા પ્રકારની ડીસી મોટર હોય છે એમાં હાઈ સ્ટાર્ટિંગ ટોર્ક હોય છે? તો એમાં આપણો આન્સર આવશે એ સિરીઝ મોટર. નેક્સ્ટ, ઇફ ધ એસી સપ્લાય ટુ ટ્રાન્સફોર્મર ઇઝ રિપ્લેસ્ડ બાય ડીસી. જો ટ્રાન્સફોર્મરની અંદર એસી સપ્લાયની જગ્યાએ ડીસી સપ્લાય આપવામાં આવે તો ટ્રાન્સફોર્મરમાં શું કાર્ય થાય? તો આપણો આન્સર એ ધ પ્રાઇમરી વાઇન્ડિંગ વિલ બર્ન. પ્રાઇમરી વાઇન્ડિંગ બળી જશે. ઓપ્શન એ સાચો છે. નેક્સ્ટ, એકોર્ડિંગ ટુ ફ્લેમિંગ્સ રાઇટ હેન્ડ રૂલ ધ થમ્સ શોઝ. ફ્લેમિંગના રાઇટ હેન્ડ પ્રમાણે ફ્લેમિંગના રાઇટ હેન્ડ રૂલ્સ પ્રમાણે જે થંબ છે એ શેનું નિર્દેશન કરે છે? તો એ નિર્દેશન કરે છે ડાયરેક્શન ઓફ મોશન. ઓપ્શન સી સાચો છે. નેક્સ્ટ, ઇન્ટરનલ હીટિંગ ઓફ અ કેપેસિટર ઇઝ યુઝલી એટ્રીબ્યુટેડ ટુ લીકેજ રેઝિસ્ટન્સ. ઇન્ટરનલ હીટિંગ ઓફ અ કેપેસિટર ઇઝ યુઝલી એટ્રીબ્યુટેડ ટુ લીકેજ રેઝિસ્ટન્સ. ઓપ્શન ડી સાચો છે. નેક્સ્ટ,
Which efficiency of the battery is more? Which efficiency of the battery is more? Ampere hour efficiency. આપણો આન્સર બી સાચો છે, એમ્પિયર હોવર એફિશિયન્સી. નેક્સ્ટ, ધ રિલેટિવ પરમિએબિલિટી ઓફ અ મટીરિયલ ઇઝ 0.95. ધ મટીરિયલ ઇઝ. ધ રિલેટિવ પરમિએબિલિટી ઓફ અ મટીરિયલ ઇઝ 0.95. 0.95 જે પરમિએબિલિટી છે એ કયા પ્રકારનું મટીરિયલ હોઈ શકે? તો એ ડાઈ મેગ્નેટિક પ્રકારનું મટીરિયલ હોઈ શકે. નેક્સ્ટ, વિચ ઓફ ધ ફોલોવિંગ મોટર ઇઝ મોસ્ટ સુટેબલ ફોર સિગ્નલિંગ ડિવાઇસ એન્ડ ટાઈમર? સિગ્નલિંગ ડિવાઇસ અને ટાઈમર માટે મોસ્ટ સુટેબલ મોટર કઈ છે? તો એ આપણો આન્સર આવશે રિલક્ટન્સ મોટર, ડી સાચો આન્સર છે. નેક્સ્ટ, વેન અ ડાઈ ઇલેક્ટ્રિક ઇઝ પ્લેસ્ડ ઇન ઇલેક્ટ્રિક ફિલ્ડ, ધ ફિલ્ડ સ્ટ્રેન્થ. જ્યારે ઇલેક્ટ્રિક ફિલ્ડની જગ્યાએ ડાઈ ઇલેક્ટ્રિક ફિલ્ડ રાખવામાં આવે તો ફિલ્ડ સ્ટ્રેન્થ શું થશે? તો ડિક્રીઝ થશે. આપણો આન્સર બી સાચો છે. વેન અ ડાઈ ઇલેક્ટ્રિક ઇઝ પ્લેસ્ડ ઇન ઇલેક્ટ્રિક ફિલ્ડ, ઇલેક્ટ્રિક ફિલ્ડની જગ્યાએ ડાઈ ઇલેક્ટ્રિક રાખવામાં આવે તો ફિલ્ડ સ્ટ્રેન્થ ડિક્રીઝ થશે, ઓછી થશે ફિલ્ડ સ્ટ્રેન્થ. નેક્સ્ટ, અ ચાર્જ એક્ઝિસ્ટ ઓન અ કંડક્ટર. ધ બેસ્ટ વે ટુ રિમૂવ ધીસ ચાર્જ ઇઝ ટુ ગ્રાઉન્ડ ધ કંડક્ટર. અ ચાર્જ એક્ઝિસ્ટ ઓન અ કંડક્ટર. ધ બેસ્ટ વે ટુ રિમૂવ ધીસ ચાર્જ. જે કંડક્ટર ચાર્જ હોય છે એ ચાર્જને સૌથી સરળ રીત, એ ચાર્જને દૂર કરવા માટેની સૌથી સરળ રીત કઈ છે? તો એ આપણે કંડક્ટરને ગ્રાઉન્ડ કરીને એને આપણે બાયપાસ કરી શકીએ છીએ અને રિમૂવ કરી શકીએ છીએ. તો આપણો આન્સર બી સાચો છે. નેક્સ્ટ, ધ રોટેટિંગ પાર્ટ ઓફ ડીસી મોટર ઇઝ નોન એઝ. ડીસી મોટરની અંદર જે રોટેટિંગ પાર્ટ હોય છે એને આપણે આર્મેચર કહીએ છીએ, અને જે એસી મોટર હોય છે એમાં જે રોટેટિંગ પાર્ટ હોય છે એ રોટર હોય છે. નેક્સ્ટ, તો આપણો આન્સર આવશે સી, આર્મેચર. નેક્સ્ટ, વિચ લો states that induced EMF and current always oppose the cause producing team? Which law states that induced EMF and current always oppose the cause producing them? તો આપણો આન્સર આવશે એ, લેન્સ લો. નેક્સ્ટ, સેન્ટ્રીફ્યુગલ મેથડ્સ ઓફ reconditioning transformer oil is effective for removal of. Centrifugal methods of reconditioning transformer oil is effective for removal of water, dissolved gas, solid impurities, above all. તો આ દરેક પ્રકારની જે કન્ડિશન હોય છે એ ટ્રાન્સફોર્મરની ઓઇલ જે હોય છે એમનો સેન્ટ્રીફ્યુગલ ટેસ્ટ માટે દરેક પરિબળ જે છે એ અસર કરતા હોય એનો ટેસ્ટ આપણે ખૂબ જ જરૂરી છે, અને એ દૂર કરીને જ એ આપણો ઓઇલ યુઝ કરી શકતા હોઈએ છે. તો કે વોટર, ડિસોલ્ડ ગેસ અને સોલિડ ઇમ્પ્યુરિટીઝ. તો એબોવ ઓલ આપણો આન્સર ડી સાચો આવે છે. નેક્સ્ટ મિત્રો, તમને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન પછી એક આઈએમપી ક્વેશ્ચન તમને જે આપું છું એમનો તમે કોમેન્ટ કરીને અવશ્યપણે જવાબ આપશો. વિચ ઓફ ધ ફોલોવિંગ ઇઝ કરેક્ટ? નીચેનામાંથી કયું સેન્ટેન્સ, કયું સૂત્ર સાચું છે? બી ઇઝ ઇક્વલ ટુ μ0 h પ્લસ એમ. નેક્સ્ટ, બી ઇઝ ઇક્વલ ટુ μ0 m પ્લસ h. નેક્સ્ટ, બી ઇઝ ઇક્વલ ટુ μ0 બ્રેકેટ h પ્લસ m. નેક્સ્ટ, બી ઇઝ ઇક્વલ ટુ m બાય μ0. તો મિત્રો, આ રીતે આપણે 25 મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપણે કવર કર્યા.
નેક્સ્ટ વિડીયોમાં મળીએ મશીન પાર્ટ 3. ધન્યવાદ.